આવો લલુ બાબા, લ્યો પાણી પીવો. હે મસ્કા, મેં તો આખી રાત પાણી પીધું, તું પાણી પી. કેમ આખી રાત પાણી પીધું? એ મસ્કા, ગઈ રાતે વરસાદ નતો? હા, વરસાદ ફૂલ પડ્યો. હે આમ જો તે ઝૂંપડીમાં હું હૂતો છો ને, અને આમ જો મારે હે ને મોઢું ખુલ્લું રાખીને હુવાની ટેવ. હા, આ તે ઝૂંપડીમાં સુવા પડતા હતા, શું વાપરતા હતા? બધી બાજુ, બધે? આખા ઝૂંપડામાં હા, જ્યાં ખાટલો રાખવું ના પડે. એ પછી કંટાળી ગયો ને, એ હું કહું સુઈ જાવ મોઢું ખુલ્લું રાખી. એકલા ટીપા ટીપ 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 પડ્યા રાખતા હતા. આમ જો સવારે તો ફૂલીને દડા દેખો થઈ ગયો મસ્ત. હા હા, પાણી પીવું તો થઈ જાય. પણ લાલુ બાબા, હવે એટલો બધો ક્યાં વરસાદ પડ્યો? હું તમે તે હે મસ્કા, ડેમ છલકાઈ ગયો, નંદીયું છલકાઈ ગઈ, બધું છલકાઈ ગયું. હું વાત કરો? તો આટલો વરસાદ પડ્યો. હવે ના ના લાલુ બાબા, આમ જો જેથી આપણા ગામમાં ફૂલ વરસાદ પડે ને તે દિવસે મારી દુકાનમાં પાણી ભરાઈ જાય. આ જો પાણી નથી ભરાઈ ગયેલું એટલે એટલો બધો વરસાદ નથી આવ્યો. હે મસ્કા, તું મારી હામો ઠામા, મેં તારી કરતા 60 દિવાળી વધુ જોઈ છે હો, તે 25 જ જોઈ ખાલી. પણ તેમની ભલે વધારે દિવાળી જોઈ હોય તો ફટાકડા જાજા પાછા મેં ફોડેલા છે હો. એ મસ્કા, એ તો મારી આગળ પૈસા નથી ને એટલે નકર હું ફટાકડા તો જાજા જ ફોડું. સારું લ્યો. કયો લાલુ બાબા બાકી નવીનમાં? હે મસ્કા, એ વાવણી ચાલુ થઈ જશે નહીં? હા, તમારે દાડી નું હાલી રહે હવે. હા, મારે દાડી આડી જશે. હજી આઈને બેઠો સાતોય નથી. આ જાય ને તો મારે સમોસા ખાવા જવું છે ચોમાસાના. તો આને હારી લઈ જાય તો 4-5 સમોસા ખાઈ જાય છે. ખોટું મારે નુકસાન આવે છે. આ ક્યાંક આખો પાસો વહી જાય ને તો સમોસા ખાઈ આવું. દગા શેઠ આવીને ઉભા રહી ગયા. નકર હમણાં લોટ લાવીને ભજીયા બનાવીને ખાત. તો હું ભજીયા બનાવીશ ને તો મફતના 2 મોઢે ખાહે. જાય ને તો સારું. આ કાંક આગો પાસો કરવા કાંક કામ ચીંધવું પડશે, પછી હું સમોસા ખાઈ આવું. આ છે ને 800 નો સરદાર છે, ક્યાંય નહીં જાય. મારે કાંક વિચારવું પડશે. ખિસ્સામાં ખાલી 20 રૂપિયા જ પડ્યા છે. 20 રૂપિયાનો ખાલી સૈના લોટ જ આવશે. જો 20 રૂપિયાના ભજીયા બનાવીશ ને તો મારા હાથમાં એકે ભજીયું નહીં આવતે. બધાય ખાઈ જાય 2 મોઢે. એમ એ કરવું પડશે હો. હું ગમે એમ કરીશ, ગોકળીઓ હારી તો આવશે તેવો સમોસા ખાવા. એક કામ કરું, હું જ સમોસા ખાવા ન જાઉં તો ઈ ક્યાંથી ને આવશે? હા, હું તો ભૂખ્યો રહું, એને ભૂખ્યો રાખું, એટલે સમોસા ખાવાનું જ કેન્સલ. ઓ આમ જોવો તો ખરી, ખાઈને ખાઈને ડેબું વધી ગયું. કેટલું ખાઈ જાય એમ. આપણે લાવી એટલે તરત 2 મોઢે ખાઈ જાય. એક કામ કરું, હવે મારે જ લેવા નથી જવું. ઈ લેવા જાય ને તરત ખાવું, નકર હું એની સામે ભૂખ્યો બેઠો રહું. એ ગગા શેઠ, હાજી મને પૈસા આપજો, મારે જર્સી લેવા જાવી છે. ગોકળિયા, અત્યારે જર્સી શું કરવી? શિયાળામાં જરૂર હોય. એ ગગા શેઠ, મારે પહેરવી છે જર્સી. ચોમાસામાં રેનકોટ પહેરવાનું હોય, જર્સી ન પહેરવાનું હોય. એ ગગા શેઠ, રેનકોટ મારે નથી પહેરવો હો. ઈ તો હું બોસલો ઓડી જાય. આમ જોવો, મારો મગજ છે ને 4 મહિના અગાઉ હાલે. કેમ? હે ગગા શેઠ, અત્યારે હું જર્સી પહેરું કે નહીં તો પછી શાળામાં ન પહેરવી પડે. બધા પહેરીને રખડતા હોય. ઈ વાતે હશે હો ગોકળિયા. એટલે 4 મહિના અગાઉ પહેરી લેવાની. 6 માસમાં જર્સી પહેરી લેવાની. શરીર ગરમ થઈ જાય પછી છે ને શાળામાં ઠંડી જ ન હોય. ઈ વાત હશે હો ગોકળિયા તારી. હા તે આપો પૈસા. એ ગોકળિયા, 2 રાતે જાય જર્સી લેવા. હું જર્સી લઈ લઈ. હા તો કાંઈ વાંધો નહીં. તમે જર્સી અત્યારે પહેરી લો 4 મહિના 6 માસ બરોબર. પછી છે ને શાળામાં કાંઈ પહેરવાનું જ નહીં. ગોકળિયા, તમારે એક કામ છે ને પતાવતા હો. લે, મેં કઈ ખાવાનું ન સાંભળ્યું કેવા ભાગ્યા. કઈ ખાવા જાતા લાગે. જાવારી જાવા દે ને હવે. એ મસ્કા, હા લાલુ બાબા. આપણા ગામમાં ટ્રેક્ટર ઉડી ગયા અને બળદા ઓછા થઈ ગયા ક્યાં? હા, ઈ વાત હશે લાલુ બાબા તમારી હો. પણ ટ્રેક્ટર કરતા બળદાનું કામ સારું હો મસ્કા. હા, ખેતી હારી થાય. એ મસ્કા, તમારું ઓલા કેટલા બળદા હે? કેટલા? હું 3. હે મસ્કા, મને ખબર છે ત્યાં લગીમાં તમારું ઓલા 2 જ બળદા હે, તો ત્રીજો બળદો ક્યાંથી આવ્યો? હે લાલુ બાબા, ત્રીજો બળદો હું પોતે. કેમ તું પોતે? હવે મારા બાપા મને વારા ઘડીએ કહેતા હોય, તું તો હાવ બળદા જેવો છો, હાવ બળદા જેવો છો એમ. એટલે હું બળદો ત્રીજો. હે એ મસ્કા, હાલો ડેમ જોવા જઈએ. ડેમમાં બહુ પાણી આવ્યું છે. હે ગોવિંદભાઈ, પણ એટલો બધો આપણા ગામમાં વરસાદ જ નથી આવતો, ડેમ ભરાઈ જાય. પણ આપણા ગામમાં વરસાદ નથી આવ્યો, ઉપરના ગામમાં બહુ વરસાદ આવ્યો છે ને એ પાણી ડેમમાં ભરાણું છે. બધા એવી વાતો કરે છે. એવી વાતો કરે? એ મારે કઈ જોર નથી આવવું અને એટલું બધું પાણી આવ્યું બરોબર, તો આપણા ગામમાં ભેગું થાય છે. વાંધો નહીં, ઉડાળામાં આપણે મને નાવા કામ લાગશે. ભાગો, ડેમ તૂટો, ગામ ખાલી કરો, ભાગો ભાગો, ડેમ તૂટો, ભાગો. જો મસ્કા, મેં તને કીધું તું ને
પાણી આવ્યું છે. હા એટલે લાલુ બાપા એ ડેમ તૂટી ગયો છે ઓવરફ્લો થઈ ગયો હોય ને એટલે હાલ હાલ મુશ્કેલ જલ્દી આપણે ગામ મૂકીને ભાગી જવી જલ્દી. એ ના ના મારે કઈ ગામ મૂકીને જ જવું મને તો તરતા આવડે છે હું તો તરીશ હે મસ્કા તને તરતા આવડે? આ તારા નિર્દોષ પડીકાને ક્યાં તરતા આવડે? ઈ બુડબુડિયા બોલાવશે તો ઈ વાત છે હો બચારા આનો જીવ વયો જશે હાલો લાલુ બાપા તો ભરીને ભાગવી ગામ મૂકીને હા તું ભરી ના વાળ હું મારી ચકડી લઈને આવું જલ્દી. હવે છોકરીએ ભેગા થાવી હાલો હાલો ભૂંડા. હાલો ભરવા દે નકર મારા પડીકાનો જીવ જાહે ભાગવા દે પાણી આવી પેલા ગુડસી મૂકી દઉં ખોટું ભૂખ્યું રહેવાય ગયો. કીધું હોત તો ગગા શેઠને 200 રૂપિયા આપો ભૈજા લઈ આવીને ખાત તો ખરા. ઈ ક્યાંક ખાતા હશે બેઠા બેઠા. હું અહીંયા ભૂખ્યો રહ્યો. ભાગો ડેમ તૂટો ગામ ખાલી કરો ભાગો ડેમ તૂટો ગામ ખાલી કરો ભાગો એ ગગા શેઠ ઊભા તો રહ્યો. હું થયો? એ ભાઈ ડેમ તૂટો ડેમ તૂટ્યો? તો આખું ગામ ડૂબી જાય. ભાગવું પડશે. ખાટલી લેતો જાવ ક્યાંક હુવા તો કામ લાગશે. ઘર ગોળ્યું તણાઈ જાય. હે લાલુ બાપા આ ડેમ તૂટ્યો તો પાણી કઈ બાજુથી આવવાનું છે હે મસ્કા એ તો મને નથી ખબર કયો ડેમ તૂટ્યો ઈ. ઘોડા દોડી થઈ ગઈ હો પણ ગામમાં એ મસ્કા જલ્દી ભાગો. ડેમ તૂટ્યો. ગામ ડૂબી જવાનું છે. એ ગોકુળભાઈ આ ડેમ તૂટ્યો તો અમને ખબર છે પણ પાણી કઈ બાજુથી આવશે એ ઈ કઈ ખબર નથી. ગગા શેઠ ઘરે આવ્યા હતા. ડેમ તૂટ્યો. બે તો જા ખાટલો લઈ લીધો. ક્યાંક હુવા તો કામ લાગશે. ગોકુળભાઈ મેં તો જો થોડીકા લઈ લીધા બધા ખાવા કામ લાગશે ભાગો ડેમ તૂટો ભાગો એ ગગા શેઠ અહીં આવો પેલા. ડેમ ઉપર વાળો તૂટ્યો કે નીચે વાળો તૂટ્યો? એલા ઓલો ડેમ તૂટો હાલો જોવા જાવી એ ઓલો ડેમ તૂટ્યો જ મસ્કા આખું ગામ તણાઈ જાહે. આપણે દરિયામાં વયા જાવ તણાઈ. એની કરતા હાલો આમ ભાગવી. એ આમ નથી ભાગવું હાલો પેલા ડેમ જોવા જઈ પછી આમ ભાગજે હા તો ગોકુળભાઈ પેલા ડેમ જ જોવા જાવી હે હાલો હાલો જોઈ આવી તો. એ ગગા શેઠ કેટલો ડેમ આગો છે? એ કુકુયા આવી ગયો હે એ ડેમ આવી ગયો મસ્કા. જોજે પાણી નથી આવતું ને ક્યાંથી. ક્યાંય પાણી બતાતું નથી હજી એ મસ્કા આયા જોઈ રો ને ડેમ ક્યાં છે? આયા જોઈ રો હે એ ગગા શેઠ આ ડેમ તૂટ્યો. હા ડેમ જોઈ આઈ થિંક તૂટી ગયો આઈ થિંક તૂટી ગયો એ ગગા શેઠ આ ડેમ તૂટ્યો કેમ? કેમ તૂટ્યો એમ હા આયા જો આહા, મસ્ત ડેમ બનાવ્યો હો. પ્લાસ્ટર કરી નાખું આન પાસે થોડુંક સારું કરી નાખું લીચું કરી નાખું હે ડેમ તૂટો ગામમાં કેવું પડશે બધાને એ ભાગો ડેમ તૂટો ભાગો ડેમ તૂટો આમ તૂટો ડેમ હે